Hello friends, let us start our subject Thermal Engineering 2, Unit number 1, Lecture number 3, Working of IC Engine. આજે આપણે જુદા જુદા ચાર પ્રકારના એન્જિનનું વર્કિંગ વિશે અભ્યાસ કરીશું. 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન, 4 સ્ટ્રોક ડીઝલ એન્જિન, 2 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન એન્ડ 2 સ્ટ્રોક ડીઝલ એન્જિન. ફર્સ્ટ ઓફ ઓલ, વર્કિંગ પ્રિન્સિપલ ઓફ ઇન્ટરનલ કમ્બશન એન્જિન, આઈસી એન્જિનનો કાર્ય સિદ્ધાંત. સો આઈસી એન્જિન છે એ સૌ પ્રથમ ફ્યુલની કેમિકલ એનર્જી, ફ્યુલની અંદર રહેલી કેમિકલ એનર્જી જે છે એનું દહન દ્વારા, ફ્યુલના દહન દ્વારા હીટ એનર્જીમાં રૂપાંતરણ કરે છે. ત્યારબાદ આ હીટ એનર્જી છે પ્રોડ્યુસ થઈ, ફ્યુલના દહનથી જે હીટ એનર્જી પ્રોડ્યુસ થાય છે એ હિટ એનર્જીનું પિસ્ટન દ્વારા મિકેનિકલ એનર્જીમાં કન્વર્ઝન થાય છે. ફ્યુલના દહનથી જે હીટ એનર્જી પ્રોડ્યુસ થાય છે તે પિસ્ટનને ઉપર થ્રસ્ટ લગાડે છે, એટલે પિસ્ટન તેના કારણે ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર તરફ ગતિ કરે છે. એટલે કે પિસ્ટન મિકેનિકલ એનર્જીમાં કન્વર્ઝન કરે છે. જે ફ્યુલના દહનથી ઉત્પન્ન થયેલી હીટ એનર્જી છે તેનું પિસ્ટન દ્વારા મિકેનિકલ એનર્જીમાં કન્વર્ઝન થાય છે, અને પિસ્ટન પોતે જે છે એ રેસિપ્રોકેટિંગ મોશન કરે છે. આ રેસિપ્રોકેટિંગ મોશનનું કનેક્ટિંગ રોડ દ્વારા, આ રેસિપ્રોકેટિંગ મોશન જે પિસ્ટનની રેસિપ્રોકેટિંગ મોશન છે તેનું કનેક્ટિંગ રોડ દ્વારા રોટરી મોશનમાં કન્વર્ઝન થાય છે, અને ક્રેન્કશાફ્ટ ઉપર આપણે રોટરી મોશન મેળવીએ છીએ. ઓકે, સો this is the working principle of IC engine. Now, 4-stroke engine. 4-stroke engine. Suction stroke, compression stroke, power stroke and exhaust stroke. 4-stroke engine એ માટે કહેવાય કે એક વર્કિંગ સાયકલ 4 સ્ટ્રોકે પૂરી થાય છે. સ્ટ્રોક એટલે શું? તો કે પિસ્ટન એક ડેડ સેન્ટરથી બીજા ડેડ સેન્ટર સુધી ટ્રાવેલ કરે તો એ એક સ્ટ્રોક પૂરો થયો એવું કહેવાય. ઓકે, નાવ આ જુદા જુદા આવા 4 સ્ટ્રોકના લીધે 4 સ્ટ્રોક પૂરા થયા બાદ જો વર્કિંગ સાયકલ એન્જિનની પૂરી થતી હોય તો એ 4-સ્ટ્રોક એન્જિન તરીકે ઓળખાય. અને આ 4 સ્ટ્રોક જુદા જુદા તમે અહીંયા જોઈ શકો છો: સક્શન સ્ટ્રોક, કમ્પ્રેશન સ્ટ્રોક, પાવર સ્ટ્રોક એન્ડ એક્ઝોસ્ટ સ્ટ્રોક. નાવ let us discuss about 4-stroke petrol engine. 4-stroke petrol engine. Petrol engine is working on auto cycle. Petrol engine છે એ auto cycle પર કાર્ય કરે છે. Now, auto cycle is invented by Nicholas Otto in 1876. Okay, 1876માં જે ઓટો સાયકલ છે, 4-સ્ટ્રોક સાયકલ, એ નિકોલસ ઓટો નામના વૈજ્ઞાનિકે ઇન્વેન્ટ કરી હતી. 4-stroke petrol engine. The 4-stroke engine was first demonstrated by Nicholas Otto in 1876. Hence, it is also known as Otto cycle engine. Okay, 4-stroke engine છે એ સૌ પ્રથમ જે 4-stroke સાયકલ છે એ નિકોલસ ઓટો નામના વૈજ્ઞાનિકે ઇન્વેન્ટ કરી હોવાથી તે ઓટો સાયકલ તરીકે અથવા તો ઓટો સાયકલ એન્જિન તરીકે પણ ઓળખાય છે. The technically correct term is actually 4-stroke cycle. The 4-stroke engine is probably the most common engine type nowadays. અત્યારે સૌથી વધારે પ્રચલિત એન્જિન એ 4-stroke એન્જિન છે. It powers almost all cars and trucks. બધા જ પ્રકારના કાર્સ, બધી જ પ્રકારની જે કાર્સ છે, ટ્રક્સ છે, એ ઓલમોસ્ટ 4-stroke સાયકલ પર વર્ક કરતા હોય છે. The 4-stroke of the cycle are intake or suction stroke, compression stroke, power stroke and exhaust stroke. Each corresponds to one full stroke of the piston. Therefore, the complete cycle requires 2 revolutions of the crankshaft to complete. Okay, 4-stroke engine જે છે એ 4 સ્ટ્રોકે એક સાયકલ પૂરી થાય છે. 4-stroke એન્જિનમાં 4 સ્ટ્રોકે એક વર્કિંગ સાયકલ પૂરી થાય છે. એટલે કે ક્રેન્કશાફ્ટના 2 રિવોલ્યુશને એક વર્કિંગ સાયકલ પૂરી થાય છે, અને પિસ્ટનના 4 સ્ટ્રોક દરમિયાન એક વર્કિંગ સાયકલ પૂરી થાય છે.
you can see various processes on PV diagram ઓટો સાયકલ જે આપણે ઓલરેડી થર્મોડાયનેમિક્સ સબ્જેક્ટ દરમિયાન સ્ટડી કરી ગયા. ઓકે, હિયર યુ કેન સી ઇન્ટેક સ્ટ્રોક, સક્શન સ્ટ્રોક, then compression stroke, then this is ignition, heat addition, then expansion or power stroke, then heat rejection and exhaust stroke. Okay, so this is the working of 4-stroke petrol engine on Otto cycle PV diagram. Here you can see during suction stroke, piston moves from top dead center to bottom dead center. Then in compression stroke, piston moves from bottom dead center to top dead center. Then during power stroke, piston again moves from top dead center to bottom dead center. And then during exhaust stroke, the piston again moves from bottom dead center to top dead center. Now 4-stroke engine, suction stroke. હવે સક્શન સ્ટ્રોકની વાત કરીએ તો સક્શન સ્ટ્રોક દરમિયાન જ્યારે પિસ્ટન સૌ પ્રથમ સક્શન સ્ટ્રોક દરમિયાન ટોપ ડેડ સેન્ટર પર હશે. ટોપ ડેડ સેન્ટર પરથી જેવું તે નીચે તરફ ગતિની શરૂઆત કરશે, પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી જેવું નીચે તરફ ગતિની શરૂઆત કરશે એટલે અહીંયા તમે જોઈ શકો છો કે ઇનલેટ વાલ્વ જે છે એ ઓપન થઈ જશે. ઓકે, ડ્યુ ટુ પ્રેશર ડિફરન્સ. જેવું પિસ્ટન નીચે તરફ ગતિની શરૂઆત કરશે એટલે પિસ્ટનની ઉપરના ભાગમાં વેક્યુમ ક્રિએટ થશે, એટલે કે પ્રેશર ડિક્રીઝ થશે. સો પ્રેશર ડિફરન્સના કારણે જે ઇનલેટ વાલ્વ છે એ ઓપન થઈ અને જે ફ્રેશ ચાર્જ કાર્બ્યુરેટરમાં તૈયાર થયેલું એર અને ફ્યુલનું મિક્સચર, તે ફ્રેશ ચાર્જ છે ઇનલેટ વાલ્વ મારફતે, સક્શન વાલ્વ મારફતે પિસ્ટનની ઉપરના ભાગમાં દાખલ થશે. ઓકે, ડ્યુરિંગ સક્શન સ્ટ્રોક. સક્શન સ્ટ્રોક દરમિયાન પિસ્ટન છે એ ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર સુધી ગતિ કરશે અને તે દરમિયાન કન્ટિન્યુઅસ જે ફ્રેશ ચાર્જ છે એ ઇનલેટ અથવા તો સક્શન વાલ્વ મારફતે પિસ્ટનની ઉપરના ભાગમાં દાખલ થશે. ઓકે, ત્યારબાદ આ દરમિયાન એક્ઝોસ્ટ વાલ્વ જે છે તે બંધ રહેશે, ફક્ત સક્શન વાલ્વ છે એ ખુલ્લો રહેશે. ઓકે, ડ્યુરિંગ ધ ઇન્ટેક સ્ટ્રોક ઓફ spark ignition engine, the piston moves down from top end of the cylinder to the bottom end of cylinder and simultaneously intake valve opens. Due to the movement of piston, low pressure or vacuum generates inside the cylinder. વેક્યુમ છે એ સિલિન્ડરની અંદર ક્રિએટ થશે. જેવો પિસ્ટન નીચે તરફ ગતિની શરૂઆત કરશે તેવું ઉપરના ભાગમાં વેક્યુમ એટલે કે પ્રેશર છે એ ડિક્રીઝ થશે. એન્ડ ધ ગ્રેવિટી એક્શન એર ફ્યુલ મિક્સચર enters due to gravity action, air fuel mixture enter into the cylinder through the intake valve. ઓકે, ઇન્ટેક વાલ્વ મારફતે જે ફ્રેશ ચાર્જ હશે એર ફ્યુલનું મિક્સચર જે છે એ અંદર દાખલ થશે. ધ ઇન્ટેક વાલ્વ રિમેન્સ ઓપન અન્ટિલ ધ પિસ્ટન રીચ ધ લોઅર એન્ડ એટલે કે બોટમ ડેડ સેન્ટર સુધી પહોંચશે ત્યાં સુધી જે ઇનલેટ વાલ્વ છે એ ઓપન રહેશે અને સંપૂર્ણ સક્શન સ્ટ્રોક દરમિયાન એક્ઝોસ્ટ વાલ્વ છે એ બંધ રહે છે. ધેન કમ્પ્રેશન સ્ટ્રોક. કમ્પ્રેશન સ્ટ્રોક દરમિયાન પિસ્ટન છે એ બોટમ ડેડ સેન્ટરથી ટોપ ડેડ સેન્ટર સુધી ગતિ કરે છે. ઓકે, કમ્પ્રેશન સ્ટ્રોક દરમિયાન પિસ્ટન બોટમ ડેડ સેન્ટરથી ટોપ ડેડ સેન્ટર સુધી ગતિ કરે છે. આ દરમિયાન ઇનલેટ વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ, સક્શન વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ બંને બંધ રહે છે. આ દરમિયાન બંને વાલ્વ્સ જે છે એ બંધ રહે છે. ત્યારબાદ વાત કરીએ તો સક્શન સ્ટ્રોક દરમિયાન જે ફ્રેશ ચાર્જ અહીંયા દાખલ થયો ઇનલેટ વાલ્વ મારફતે એ કમ્પ્રેશન સ્ટ્રોક દરમિયાન કમ્પ્રેસ થશે. કમ્પ્રેશન સ્ટ્રોક દરમિયાન જે ફ્રેશ ચાર્જ અહીંયા દાખલ થાય છે તે ફ્રેશ ચાર્જનું અહીંયા શું થાય છે, કમ્પ્રેશન થાય છે. ઓકે, અને આ કમ્પ્રેશન રેશિયોની આપણે વાત કરીએ તો તે 6 થી 12 જેટલો હોય છે. કમ્પ્રેશન રેશિયો આર. કમ્પ્રેશન રેશિયોની વાત કરીએ તો કમ્પ્રેશન રેશિયો ઇઝ ધી રેશિયો ઓફ સિલિન્ડર વોલ્યુમ ટુ ધ ક્લિયરન્સ વોલ્યુમ. ઓકે, સિલિન્ડર વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમનો ગુણોત્તર એ કમ્પ્રેશન રેશિયો તરીકે ઓળખાય છે. અને 4-સ્ટ્રોક પેટ્રોલ એન્જિન માટે આ કમ્પ્રેશન રેશિયો 6 થી 12 જેટલો હોય છે. 6 થી 12 જેટલો હોય છે. ઓકે, સો જે ફ્રેશ ચાર્જ અહીંયા છે એ 6 થી 12 ગણો કમ્પ્રેસ થશે. ઓકે, અને જ્યારે પિસ્ટન
ટોપ ડેડ સેન્ટર પર પહોંચશે, જ્યારે પિસ્ટન ટોપ ડેડ સેન્ટર પર પહોંચશે, પૂરેપૂરું જે ફ્રેશ ચાર્જ છે એ કમ્પ્રેસ થઈ જશે, ત્યારે અહીંયા આવેલા સિલિન્ડર હેડમાં આવેલા સ્પાર્ક પ્લગ દ્વારા સ્પાર્ક થવાથી આ કમ્પ્રેસ થયેલા ફ્રેશ ચાર્જનું દહન થશે. કમ્પ્રેશન સ્ટ્રોકના અંતે જ્યારે પિસ્ટન ટોપ ડેડ સેન્ટર પર પહોંચશે ત્યારે આ કમ્પ્રેસ થયેલા ફ્રેશ ચાર્જની અંદર જે આ સ્પાર્ક પ્લગ છે એ સ્પાર્ક પ્લગ દ્વારા સ્પાર્ક થવાથી આ કમ્પ્રેસ થયેલો ફ્રેશ ચાર્જ છે તેનું કમ્બશન થશે. ધેન પાવર સ્ટ્રોક. કમ્પ્રેશન સ્ટ્રોકના અંતે જે ફ્રેશ ચાર્જ છે તેનું સ્પાર્કની મદદથી દહન થવાથી જે દહન દ્વારા ઉત્પન્ન થયેલી હીટ એનર્જી છે એ હીટ એનર્જી દ્વારા જે પિસ્ટન છે તેના ઉપરના ભાગમાં થ્રસ્ટ લાગશે, જેના કારણે પિસ્ટન ડાઉનવર્ડ ડિરેક્શનમાં નીચે તરફની દિશામાં ગતિ કરશે. ઓકે, અને પિસ્ટન છે એ ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર તરફ ગતિ કરશે. આ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર તરફ ગતિ કરશે. આ સ્ટ્રોક દરમિયાન પણ બંને જે વાલ્વ છે, સક્શન વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ, એ બંને વાલ્વ બંધ રહે છે. ઓકે, ફ્યુલના દહનથી ઉત્પન્ન થયેલો પાવર પિસ્ટન મેળવે છે આ સ્ટ્રોક દરમિયાન, તેથી જ આ સ્ટ્રોક પાવર સ્ટ્રોક તરીકે ઓળખાય છે. એ ઉપરાંત અહીંયા જે ફ્યુલના દહનથી ઉત્પન્ન થયેલા જે ગેસીસ છે એનું આ સ્ટ્રોક દરમિયાન એક્સપાન્શન થશે. આ સ્ટ્રોક દરમિયાન તેનું શું થશે? એક્સપાન્શન થશે, વિસ્તરણ થશે. તેથી આ સ્ટ્રોક છે એ એક્સપાન્શન સ્ટ્રોક તરીકે પણ ઓળખાય છે. અને પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર સુધી જાય છે. આ સ્ટ્રોક દરમિયાન ક્રેન્ક શાફ્ટ પર મેક્સિમમ પાવર મળે છે. અહીંયા ક્રેન્ક શાફ્ટ પર આ સ્ટ્રોક દરમિયાન મેક્સિમમ પાવર મળે છે. અને આ દરમિયાન જે તેની ક્રેન્ક શાફ્ટની સાથે જે એટેચ કરેલું ફ્લાયવ્હીલ હોય છે એ ફ્લાયવ્હીલ જે છે એ એનર્જીને સ્ટોર કરે છે અને બાકીના સ્ટ્રોક દરમિયાન તે એનર્જી વપરાય છે. Okay, here you can see the air fuel mixture then burn rapidly and produces high temperature up to 3300 degrees Celsius. Okay, then exhaust stroke. પાવર સ્ટ્રોક દરમિયાન જે ફ્યુલના દહનથી ઉત્પન્ન થયેલા ફ્લુ ગેસીસનું એક્સપાન્શન થઈ ગયું, તે એક્ઝોસ્ટ ગેસીસ જે છે તેને હવે એક્ઝોસ્ટ વાલ્વ મારફતે આ સ્ટ્રોક દરમિયાન બહાર કાઢવામાં આવે છે. આ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન બોટમ ડેડ સેન્ટરથી ટોપ ડેડ સેન્ટર તરફ ગતિ કરે છે. આ સ્ટ્રોક દરમિયાન સક્શન વાલ્વ બંધ રહે છે અને જેવો પિસ્ટન બોટમ ડેડ સેન્ટરથી ઉપર તરફ ગતિની શરૂઆત કરે છે ત્યારે જે એક્ઝોસ્ટ વાલ્વ છે એ ઓપન થઈ જાય છે અને જે એક્ઝોસ્ટ ગેસીસ છે પિસ્ટન દ્વારા ઉપર તરફ ફોર્સ લાગવાથી, ધક્કો લાગવાથી તે એક્ઝોસ્ટ વાલ્વ મારફતે બહાર નીકળી જશે. ઓકે, અને ધેન એક્ઝોસ્ટ સ્ટ્રોક પૂરો થઈ ગયા બાદ એક વર્કિંગ સાયકલ પૂરી થઈ ગઈ. હવે ફરીથી પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી જ્યારે બોટમ ડેડ સેન્ટર તરફ ગતિની શરૂઆત કરશે ત્યારે જે ફ્રેશ ચાર્જ છે એ ફરીથી ઇનલેટ વાલ્વ ઓપન થશે અને જે ફ્રેશ ચાર્જ છે એ ફરીથી સિલિન્ડરની અંદર દાખલ થશે અને બીજી સાયકલની શરૂઆત થશે. ઓકે, સો 4-સ્ટ્રોક પેટ્રોલ એન્જિન સૌપ્રથમ સક્શન સ્ટ્રોક, જેમાં સક્શન વાલ્વ ઓપન હશે, એક્ઝોસ્ટ વાલ્વ બંધ હશે, પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર સુધી ગતિ કરશે. એર અને ફ્યુલનું મિક્સચર કે જે ફ્રેશ ચાર્જ તરીકે ઓળખાય એ સિલિન્ડરની અંદર દાખલ થશે. ધેન કમ્પ્રેશન સ્ટ્રોક કે જેમાં સક્શન વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ બંધ રહેશે, પિસ્ટન બોટમ ડેડ સેન્ટરથી ટોપ ડેડ સેન્ટર સુધી ગતિ કરશે. એર ફ્યુલનું મિક્સચર જે છે એ સિલિન્ડરની અંદર આ સ્ટ્રોક દરમિયાન કમ્પ્રેસ થશે. ધેન પાવર સ્ટ્રોક, સક્શન વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ બંને બંધ રહેશે. એર ફ્યુલ મિક્સચર છે એનું દહન થશે કમ્બશન ચેમ્બરની અંદર. ધેન પિસ્ટન છે એ ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર સુધી આ સ્ટ્રોક દરમિયાન ગતિ કરે છે. ધેન એક્ઝોસ્ટ સ્ટ્રોક, સક્શન વાલ્વ બંધ હશે, એક્ઝોસ્ટ વાલ્વ ઓપન હશે, પિસ્ટન બોટમ ડેડ સેન્ટરથી ટોપ ડેડ સેન્ટર તરફ ગતિ કરશે, એક્ઝોસ્ટ ગેસ એક્ઝોસ્ટ વાલ્વ મારફતે બહાર જશે. નાવ 4-સ્ટ્રોક ડીઝલ એન્જિન. Rudolf Christian Karl Diesel was a German inventor and mechanical engineer, famous for the invention of the 4-stroke diesel engine. Okay, રુડોલ્ફ ડીઝલ નામના વૈજ્ઞાનિકે
જે ડીઝલ સાયકલ છે એનું ઇન્વેન્શન કરેલું, જે આપણે ઓલરેડી થર્મોડાયનેમિક્સ સબ્જેક્ટ દરમિયાન સ્ટડી કરી ગયા. ડીઝલ સાયકલ છે એ ડીઝલ એન્જિન છે એ ડીઝલ સાયકલ એઝ વેલ એઝ ડ્યુઅલ સાયકલ બંને પર વર્ક કરતા હોઈ શકે. ઓકે, ડીઝલ સાયકલ અને ડ્યુઅલ સાયકલ બંને પર વર્ક કરતા હોઈ શકે. તમે અહીંયા જોઈ શકો છો પીવી ડાયાગ્રામ, ડીઝલ સાયકલ અને ડ્યુઅલ સાયકલ એ બંનેના પીવી ડાયાગ્રામ અહીંયા દર્શાવેલા છે. સક્શન સ્ટ્રોક, કમ્પ્રેશન સ્ટ્રોક, then here you can see expansion stroke, then exhaust stroke. Okay, as well as here in dual cycle you can see all four strokes: suction, compression, expansion and exhaust. 4-stroke diesel engine which is also known as compression ignition engine. 4-stroke petrol engine જે આપણે જોઈ ગયા એ 4-stroke SI engine એટલે કે સ્પાર્ક દ્વારા ત્યાં દહન થતું હોવાથી એ 4-stroke SI engine તરીકે પણ ઓળખાય છે. જ્યારે 4-stroke diesel engine છે એ CI engine એટલે કે compression ignition engine તરીકે પણ ઓળખાય છે. Many big vehicles such as truck, bus, car, etc. used diesel engine as the power unit because of its higher torque and greater mileage than petrol engine. ઓકે, ડીઝલ એન્જિન છે એ પાવર યુનિટ તરીકે વપરાય છે મોસ્ટ ઓફ ટ્રક, બસ અને કારમાં, કારણ કે તેનો હાયર ટોર્ક મળે છે પેટ્રોલ એન્જિન કરતાં અને જે માઇલેજ છે એ પણ વધારે મળે છે. ડીઝલ એન્જિન ઇઝ વેરી પોપ્યુલર ઇન ઇન્ડિયન માર્કેટ એઝ વેલ એઝ ઇન અધર કન્ટ્રીઝ. So the requirement of diesel engine is much more than petrol engine. The ignition temperature of diesel is lower than petrol, so the working of diesel engine is slightly different than petrol engine. હવે 4-stroke diesel engine જે છે એ એક પ્રકારનું કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન છે. સો અહીંયા જે સ્ટ્રોક છે એ સેમ ટુ સેમ જ રહેશે. સક્શન, કમ્પ્રેશન તમે અહીંયા જોઈ શકો છો આકૃતિમાં, સક્શન, કમ્પ્રેશન, દેન પાવર એન્ડ એક્ઝોસ્ટ, 4 સ્ટ્રોક સેમ રહેશે. હવે ડિફરન્સ ક્યાં આવે છે એ આપણે જોઈએ. તો કે 4-stroke ડીઝલ એન્જિનનો સૌપ્રથમ જે સક્શન સ્ટ્રોક છે એ સક્શન સ્ટ્રોક દરમિયાન પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર તરફ જશે, સેમ બરાબર લાઈક પેટ્રોલ 4-stroke પેટ્રોલ એન્જિન. ઇનલેટ વાલ્વ એ દરમિયાન ખુલશે અને પેટ્રોલ એન્જિનમાં અહીંયા તમે આપણે જાણીએ છીએ કે પેટ્રોલ એન્જિનમાં અહીંયાથી ફ્રેશ ચાર્જ એટલે કે એર અને ફ્યુલ એનું મિક્સચર દાખલ થતું હતું. એર અને ફ્યુલ એનું મિક્સચર ઇનલેટ વાલ્વ મારફતે સક્શન સ્ટ્રોક દરમિયાન સિલિન્ડરમાં દાખલ થતું હતું. તેની જગ્યાએ અહીંયા એર ફિલ્ટરમાંથી ફિલ્ટર થઈ કમ્પ્રેસ થયેલી એર, ઓનલી એર, ફક્ત હવા છે એ ઇનલેટ વાલ્વ મારફતે સિલિન્ડરની અંદર દાખલ થશે. સક્શન સ્ટ્રોક દરમિયાન 4-stroke ડીઝલ એન્જિનમાં ઇનલેટ વાલ્વ મારફતે ફક્ત કમ્પ્રેસ થયેલી શુદ્ધ જે હવા છે એ જ સિલિન્ડરની અંદર દાખલ થશે. ઓકે, સો ધ ડિફરન્સ ઇઝ જસ્ટ કે પેટ્રોલ એન્જિનમાં એર અને ફ્યુલનું મિક્સચર સક્શન વાલ્વ મારફતે દાખલ થતું હતું, તેની જગ્યાએ અહીંયા ડીઝલ એન્જિનમાં ફક્ત હવા છે એ સક્શન સ્ટ્રોક દરમિયાન દાખલ થશે. ઓલ અધર પ્રોસેસીસ આર સેમ. એક્ઝોસ્ટ વાલ્વ આ દરમિયાન બંધ રહેશે, ઉપરાંત પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર તરફ ગતિ કરશે અને ફક્ત હવા છે એ સિલિન્ડરની અંદર દાખલ થશે. તેન કમ્પ્રેશન સ્ટ્રોક દરમિયાન પેટ્રોલ એન્જિનમાં અહીંયા એર અને ફ્યુલનું જે મિક્સચર હતું તેનું કમ્પ્રેશન થતું હતું. અહીંયા ફક્ત સક્શન સ્ટ્રોક દરમિયાન જે હવા દાખલ થઈ હતી તે હવાનું કમ્પ્રેશન થશે. ઓકે, તે હવાનું કમ્પ્રેશન થશે. અને ડીઝલ એન્જિનનો કમ્પ્રેશન રેશિયો ખાસ યાદ રાખજો, ડીઝલ એન્જિનનો કમ્પ્રેશન રેશિયો 14થી 22 જેટલો હોય છે. ઓકે, ડીઝલ એન્જિનનો કમ્પ્રેશન રેશિયો 14થી 22 જેટલો હોય છે. સો ખૂબ જ ઊંચા દબાણ સુધી ડીઝલ એન્જિનમાં આપણે તેના કમ્પ્રેશન રેશિયો પરથી જોઈ શકીએ કે જે હવા સક્શન સ્ટ્રોક દરમિયાન દાખલ થઈ તે ખૂબ જ ઊંચા દબાણ સુધી કમ્પ્રેસ થશે. ઓકે, ખૂબ જ ઊંચા દબાણ સુધી કમ્પ્રેસ થશે. હવે ખૂબ જ ઊંચા દબાણ સુધી કમ્પ્રેસ થવાથી આપણે જાણીએ છીએ કે જેમ દબાણ વધે એમ તાપમાન પણ વધે. એટલે કમ્પ્રેશન સ્ટ્રોકના અંતે આપણે જોઈએ તો જે હવા છે એ હવાનું અહીંયા પ્રેશર અને ટેમ્પરેચર બંને કેવું હશે? ખૂબ જ વધારે. ઓકે, કમ્પ્રેશન સ્ટ્રોકના અંતે અહીંયા જે
જ્યારે પિસ્ટન ટોપ ડેડ સેન્ટર પર પહોંચી જશે, પૂરેપૂરું કમ્પ્રેશન હવાનું થઈ જશે, ત્યારે જે હવા છે એનું પ્રેશર અને ટેમ્પરેચર ખૂબ જ કેવું હશે? વધારે. હવે કમ્પ્રેશન સ્ટ્રોકના અંતે અહીંયા આવેલું ડીઝલ એન્જિનમાં સ્પાર્ક પ્લગની જગ્યાએ અહીંયા શું હશે? ઇન્જેક્ટર. ઓકે, તો આ ઇન્જેક્ટર મારફતે ડીઝલ ફ્યુલ જે છે એ ડીઝલનો શું થશે? સ્પ્રે થશે. ખૂબ જ નાના નાના પાર્ટિકલ્સ સ્વરૂપે એ ડીઝલનો અહીંયા ખૂબ જ ઊંચું તાપમાન અને ઊંચું દબાણ ધરાવતી જે હવા છે તેની વચ્ચે ડીઝલનો ઇન્જેક્ટર દ્વારા સ્પ્રે થશે. ઓકે, ડીઝલનો ઇન્જેક્ટર દ્વારા સ્પ્રે થશે. હવે જે ડીઝલના સ્મોલ પાર્ટિકલ્સ છે એ અહીંયા ઊંચું તાપમાન અને ઊંચું દબાણ ધરાવતી હવાના સંપર્કમાં આવવાથી સેલ્ફ ઇગ્નાઇટ થઈ જશે. પોતાની જાતે જ પોતાનું શું કરી દેશે? દહન. કારણ કે ઊંચું દબાણે, ઓછા તાપમાને પણ જે ડીઝલ છે તેનું કમ્બશન થઈ શકે. તો દબાણ અને તાપમાન બંને ઊંચું છે. ઓકે, તો ઊંચા દબાણે જે તાપમાન અહીંયા હાજર હશે તે તાપમાને જે ડીઝલના સ્મોલ પાર્ટિકલ્સ છે કે જે ઇન્જેક્ટર દ્વારા સ્પ્રે થયેલા છે તેનું અહીંયા ઊંચું દબાણ અને ઊંચું તાપમાન ધરાવતી હવાના સંપર્કમાં આવવાથી તે દરેક પાર્ટિકલ્સ પોતાની જાતે જ પોતાનું કમ્બશન કરી દેશે, એટલે કે સેલ્ફ ઇગ્નિશન થઈ જશે. હવે આ ફ્યુલનું દહન થવાથી નેક્સ્ટ સ્ટ્રોક, પાવર સ્ટ્રોક. ઓકે, જે કમ્પ્રેશન સ્ટ્રોકના અંતે ફ્યુલના ઇન્જેક્શનના કારણે, ફ્યુલ ઇન્જેક્ટર દ્વારા ફ્યુલનું ઇન્જેક્શન થવાથી જે દહન પ્રક્રિયા અહીંયા થાય છે કમ્બશન ચેમ્બરમાં, તે દહન થવાથી જે હીટ એનર્જી પ્રોડ્યુસ થાય એ હીટ એનર્જીનું હવે પિસ્ટન દ્વારા મિકેનિકલ એનર્જીમાં કન્વર્ઝન થશે. પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર તરફ ગતિ કરશે. આ દરમિયાન બંને વાલ્વ, ઓકે, સક્શન વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ બંને કેવા રહેશે? બંધ રહેશે. ધેન એક્ઝોસ્ટ સ્ટ્રોક. એક્ઝોસ્ટ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન છે બોટમ ડેડ સેન્ટરથી ટોપ ડેડ સેન્ટર તરફ જશે. તે દરમિયાન એક્ઝોસ્ટ વાલ્વ ઓપન રહેશે પૂરેપૂરા સ્ટ્રોક દરમિયાન, અને એક્ઝોસ્ટ ગેસીસ એક્ઝોસ્ટ વાલ્વ મારફતે વાતાવરણમાં ભળી જશે. અને આ રીતે 4 સ્ટ્રોક ડીઝલ એન્જિનની એક વર્કિંગ સાયકલ પૂરી થશે. સો 4 સ્ટ્રોક પેટ્રોલ અને 4 સ્ટ્રોક ડીઝલ એન્જિનનું આપણે જોઈએ તો ઓલમોસ્ટ વર્કિંગ છે એ કેવું છે? સેમ છે. નાવ 2 સ્ટ્રોક પેટ્રોલ ઓર ડીઝલ એન્જિન. ઓકે, હવે આપણે ડિફરન્સ સમજી ગયા કે પેટ્રોલ એન્જિન અને ડીઝલ એન્જિનમાં શું ડિફરન્સ થશે. કે પેટ્રોલ એન્જિનમાં ફક્ત એર અને ફ્યુલનું મિક્સચર ડાયરેક્ટ દાખલ થશે, જ્યારે ડીઝલ એન્જિનમાં ફક્ત હવા છે એ સક્શન દરમિયાન દાખલ થશે. પેટ્રોલ એન્જિનમાં સ્પાર્ક પ્લગ હશે અને સ્પાર્ક દ્વારા જે ફ્યુલનું દહન થશે, ઇગ્નિશન થશે, સ્પાર્ક ઇગ્નિશન. ડીઝલ એન્જિન છે કમ્પ્રેશન ઇગ્નિશન છે, જે હવાને ઊંચા દબાણ સુધી કમ્પ્રેસ કરી તેની અંદર ડીઝલનું ઇન્જેક્ટર દ્વારા સ્પ્રે કરી તેનું સેલ્ફ ઇગ્નિશન કરાવવામાં આવે છે. સો પેટ્રોલ એન્જિન અને ડીઝલ એન્જિન બંનેનું વર્કિંગ આપણે હવે 2 સ્ટ્રોકમાં એક સાથે જોઈ લઈએ. ઓકે, 2 સ્ટ્રોક diesel engine. Sir Dougal Clark was a Scottish engineer who designed the world's first successful 2-stroke engine in 1878. Okay, 2-stroke engine ની વાત કરીએ તો સૌપ્રથમ 2-stroke engine છે 1878માં છે ઇન્વેન્ટ થયેલું, અને 2-stroke પેટ્રોલ એન્જિન છે એ ઓલમોસ્ટ 1889માં એક જોસેફ નામનો જે વૈજ્ઞાનિક હતો તેણે ઇન્વેન્ટ કરેલું 1889માં 2-stroke ડીઝલ એન્જિન બાદ. ઓકે, 2-stroke engine operation. Here you can see various operations of 2-stroke diesel or petrol engine. Okay, હવે 2-stroke ડીઝલ એન્જિન અને પેટ્રોલ એન્જિનમાં સૌપ્રથમ આપણે 4-stroke એન્જિનથી અહીંયા ડિફરન્સ જોઈએ તો 4-stroke અને 2-stroke. 4-stroke એન્જિનમાં 4 સ્ટ્રોક પિસ્ટનના 4 સ્ટ્રોકે અને ક્રેન્ક શાફ્ટના 2 રિવોલ્યુશને એક વર્કિંગ સાયકલ પૂરી થાય છે, જ્યારે 2-stroke એન્જિનમાં પિસ્ટનના 2 સ્ટ્રોકે અને ક્રેન્ક શાફ્ટના 1 રિવોલ્યુશને એક વર્કિંગ સાયકલ પૂરી થઈ જાય છે. ઓકે, પિસ્ટનના 2 સ્ટ્રોકે અને ક્રેન્ક શાફ્ટના 1 રિવોલ્યુશનમાં જ એક વર્કિંગ સાયકલ પૂરી થઈ જાય છે. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો કે પિસ્ટન છે. અહીંયા 2-stroke એન્જિનના કન્સ્ટ્રક્શનની વાત કરીએ તો 2-stroke એન્જિનમાં વાલ્વ હોતા નથી. 2-stroke એન્જિનમાં વાલ્વ હોતા નથી, તેના બદલે અહીંયા પોર્ટ હોય છે. 2-stroke એન્જિનમાં શું હોય છે? પોર્ટ હોય છે. તમે અહીંયા જોઈ શકો છો કે 2-stroke એન્જિનમાં અહીંયા કાર્બ્યુરેટર આપેલું છે, અને કાર્બ્યુરેટરમાંથી જે ફ્રેશ ચાર્જ છે એ અહીંયા પિસ્ટનની નીચેના ભાગમાં ક્રેન્ક કેસમાં દાખલ થાય છે. 2-stroke એન્જિનની આપણે વાત કરીએ તો 2-stroke એન્જિનમાં જે પિસ્ટન સિલિન્ડર એસેમ્બલી જે છે, પિસ્ટન સિલિન્ડર એસેમ્બલી
અને જે ક્રેન્ક કેસ છે એનું સમગ્ર જે વોલ્યુમ છે એ તેને પિસ્ટન બે ભાગમાં વિભાજિત કરે. તમે અહીંયા જોઈ શકો છો પિસ્ટન છે એ જે સિલિન્ડર છે પૂરેપૂરો એને બે ભાગમાં વિભાજિત કરે છે. પિસ્ટનની ઉપરનો પિસ્ટન સિલિન્ડર એસેમ્બલીવાળો ઉપરનો ભાગ અને પિસ્ટનની નીચેનો ક્રેન્ક કેસવાળો ભાગ, પિસ્ટનની નીચેનો આ ક્રેન્ક કેસવાળો ભાગ, એમ બે ભાગમાં વિભાજિત કરે છે. વાલ્વ ફોર સ્ટ્રોક એન્જિનમાં જે આપણે વાલ્વ જોઈ ગયા તો એ વાલ્વને ઓપરેટ કરવા માટે વાલ્વ મિકેનિઝમ એક કેમ શાફ્ટની જરૂર પડે છે ત્યાં. ઓકે, વાલ્વ મિકેનિઝમ એક કેમ શાફ્ટની જરૂર પડે છે. જ્યારે અહીંયા ટુ સ્ટ્રોક એન્જિન છે એમાં વાલ્વ હોતા નથી, એટલે વાલ્વ મિકેનિઝમની પણ કોઈ જરૂરિયાત રહેતી નથી. અને અહીંયા પોર્ટ હોય છે અને આ પોર્ટનું ઓપનિંગ અને ક્લોઝિંગ પિસ્ટનની મૂવમેન્ટ દ્વારા થાય છે. ઓકે, પિસ્ટનની મૂવમેન્ટ દ્વારા પોર્ટનું ઓપનિંગ અને ક્લોઝિંગ થશે. અહીંયા જે પોર્ટ છે જે અંદર દાખલ થતો પેસેજ કાર્બ્યુરેટર સાથે એ ઇનલેટ પોર્ટ છે. અહીંયા તમે જે પોર્ટ જોઈ રહ્યા છો એ એક્ઝોસ્ટ પોર્ટ છે. અહીંયા તમે આપણે એનિમેશનમાં જોઈએ તો આ ઇનલેટ પોર્ટ છે કે જ્યાંથી તમે જોઈ શકો છો કે જે ફ્યુલ અથવા તો ફ્રેશ ચાર્જ જે છે એ અહીંયાથી દાખલ થાય છે. અહીંયાથી તમે જોઈ શકો છો જે એક્ઝોસ્ટ ગેસીસ બહાર નીકળે છે, આ એક્ઝોસ્ટ પોર્ટ છે. અને અહીંયા તમે એક ત્રીજો પોર્ટ પણ જોઈ શકો છો, આ ટ્રાન્સફર પોર્ટ તરીકે ઓળખાય છે. આ ટ્રાન્સફર પોર્ટ તરીકે ઓળખાય છે. ઓકે, સો આ ત્રણ પોર્ટ, ઇનલેટ પોર્ટ, એક્ઝોસ્ટ પોર્ટ અને અહીંયા તમે જે જોઈ રહ્યા છો એ ટ્રાન્સફર પોર્ટ, આ ત્રણેય પોર્ટ છે પિસ્ટનની મૂવમેન્ટ દ્વારા ઓપન અને ક્લોઝ થાય છે. તમે જોઈ શકો છો. ઓકે, પિસ્ટન જ્યારે આ પોઝિશનમાં આવશે ત્યારે એક્ઝોસ્ટ પોર્ટ અને ટ્રાન્સફર પોર્ટ બંધ હશે. પિસ્ટન જ્યારે આ પોઝિશનમાં આવશે ત્યારે ઇનલેટ પોર્ટ બંધ હશે અને ઉપરના બંને પોર્ટ ઓપન હશે. ઓકે, સો પિસ્ટનની મૂવમેન્ટ દ્વારા પોર્ટનું ઓપનિંગ અને ક્લોઝિંગ થાય છે. અહીંયા વાલ્વ અથવા તો વાલ્વ મિકેનિઝમની કોઈ જરૂરિયાત રહેતી નથી. ઓકે, now let us see one by one process in two stroke engine. Intake into crankcase. ઓકે, તમે ટુ સ્ટ્રોક એન્જિનની આપણે વાત કરીએ તો પિસ્ટન તમે આકૃતિમાં દર્શાવ્યા મુજબ જોઈ શકો છો કે પિસ્ટન મૂવિંગ અપવર્ડ, પિસ્ટન ઉપરની તરફ ગતિ કરી રહ્યું છે. ક્રેન્ક કેસ પ્રેશર ડ્રોપ્સ. ઓકે, ક્રેન્ક કેસ જ્યારે પિસ્ટન ઉપર તરફ ગતિ કરે છે ત્યારે ક્રેન્ક કેસની અંદર જે પ્રેશર છે એમાં શું થાય છે? ઘટાડો થાય છે. ઓકે, ઇન્ટેક પોર્ટ એક્સપોઝડ, એટલે કે પિસ્ટન જ્યારે ઉપર તરફ જાય છે ત્યારે જે ઇન્ટેક પોર્ટ છે એ શું થાય છે? અહીંયા ખુલી જાય છે. એના કારણે જે ઇન્ટેક પોર્ટ મારફતે જે ફ્રેશ ચાર્જ છે, પેટ્રોલ એન્જિનની વાત કરીએ તો એર અને ફ્યુલનું મિક્સચર દાખલ થશે. ડીઝલ એન્જિનની વાત કરીએ તો ફક્ત અહીંયાથી ક્રેન્ક કેસમાં ફક્ત એર દાખલ થશે. ઓકે, પેટ્રોલ એન્જિનમાં એર અને ફ્યુલનું મિક્સચર દાખલ થશે, જ્યારે ડીઝલ એન્જિનમાં ફક્ત એર દાખલ થશે. ઓકે, અહીંયા ઉપર તરફ જુઓ તો કમ્પ્રેસ્ડ ફ્યુલ મિક્સચર હશે. ઓકે, ફ્યુલનું મિક્સચર જે આગળના સ્ટ્રોક દરમિયાન અહીંયા ફ્યુલ જે દાખલ થયેલું હશે, અત્યારે પિસ્ટનની ઉપર એક સાથે બે પ્રોસેસ થઈ રહી છે. તમે જોઈ શકો કે આગળના સ્ટ્રોક દરમિયાન જે ફ્રેશ ચાર્જ અહીંયા પિસ્ટનની ઉપરના ભાગમાં દાખલ થયો છે તેનું અત્યારે કમ્પ્રેશન થાય છે અને નીચે તરફથી સક્શન પોર્ટ મારફતે અથવા તો ઇનલેટ પોર્ટ મારફતે જે ફ્રેશ ચાર્જ છે એ ક્રેન્ક કેસમાં અત્યારે દાખલ થઈ રહ્યો છે. ઓકે, સો બે પ્રોસેસ અત્યારે પિસ્ટનની ઉપર તરફની ગતિ દરમિયાન થઈ રહી છે. ઇન્ટેક પોર્ટ એક્સપોઝડ, ધેન ઇન્ટેક એર થ્રુ કાર્બ્યુરેટર પુલ્સ ફ્યુલ એન્ડ ઓઇલ ઇનટુ ક્રેન્ક કેસ. ઓકે, ફ્યુલ અને ઓઇલ છે એનું મિક્સચર છે એ અહીંયા ક્રેન્ક કેસમાં દાખલ થશે. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ તો ઇગ્નિશન. ઓકે, પિસ્ટન જ્યારે ટોપ ડેડ સેન્ટર પર ઉપર પહોંચી જશે ત્યારે જે ફ્રેશ ચાર્જનું અહીંયા અગાઉ કમ્પ્રેશન થતું હતું તેનું શું થશે? દહન થશે. દહન થવાથી પિસ્ટન નીચે તરફ ગતિની શું કરશે? શરૂઆત કરશે. હવે પિસ્ટન જ્યારે નીચે તરફ ગતિની શરૂઆત કરશે, ઓકે, ત્યારે અહીંયા જે ફ્રેશ ચાર્જ છે, ઓકે, જે અહીંયાથી ઇનલેટ પોર્ટ મારફતે દાખલ થયેલો છે તેનું ક્રેન્ક કેસમાં શું થશે? કમ્પ્રેશન થશે. ઓકે, પિસ્ટન મૂવિંગ અપવર્ડ કમ્પ્રેસિસ એર ફ્યુલ ચાર્જ, સ્પાર્ક ઇગ્નાઇટ્સ એર ફ્યુલ મિક્સચર, એ બધું અહીંયા થઈ ગયું. ઓકે, દહન અહીંયા થઈ ગયું. પિસ્ટન ઉપર તરફ ગતિ કરતો હતો ત્યારે ફ્યુલ અને એરનું જે મિક્સચર હતું એનું કમ્પ્રેશન થતું હતું. ત્યારબાદ સ્પાર્કના કારણે એર ફ્યુલ મિક્સચર છે એનું દહન થાય છે. હવે શું થશે તો કે પિસ્ટન ડ્રીવન ડાઉનવર્ડ, પિસ્ટન છે નીચે તરફ જશે, ક્રિએટ્સ ક્રેન્ક શાફ્ટ મોશન, અને ક્રેન્ક શાફ્ટની મોશન ક્રિએટ કરશે. ઓકે, હવે પિસ્ટન જ્યારે ડાઉનવર્ડ ડિરેક્શનમાં ગતિ કરે છે, પિસ્ટન જ્યારે ડાઉનવર્ડ ડિરેક્શનમાં તમે અહીંયા જોઈ શકો છો ગતિ કરે છે ત્યારે આ જે એક્ઝોસ્ટ પોર્ટ છે એ ધીમે ધીમે ઓપન થઈ જાય છે. જુઓ, એક્ઝોસ્ટ પોર્ટ છે અહીંયા ઓપન થઈ જાય છે.
અને આ ડાઉનવર્ડ મોશન દરમિયાન જે અહીંયા ફ્રેશ ચાર્જ હતો એ શું થશે? કમ્પ્રેસ થશે. ફ્રેશ ચાર્જ કમ્પ્રેસ થવાથી અહીંયા ક્રેન્ક કેસમાં દબાણ વધશે. એક્ઝોસ્ટ ગેસીસ અહીંયાથી બહાર નીકળવાથી અહીંયા ઉપરના ભાગમાં પ્રેશર ઘટશે. હવે પિસ્ટન નીચે તરફ આવશે, અહીંયા પ્રેશર ઘટી રહ્યું છે, અહીંયા ફ્રેશ ચાર્જનું પ્રેશર વધી રહ્યું છે. પિસ્ટન મૂવિંગ ડાઉનવર્ડ, એક્ઝોસ્ટ પોર્ટ એક્ઝોસ્ટ પોર્ટ છે એ ઓપન થઈ ગયો, એક્ઝોસ્ટ ગેસીસ એક્સપેલ્ડ બહાર નીકળે છે. એક્ઝોસ્ટ ગેસીસ કમ્પ્લીટ એક્ઝોસ્ટિંગ અકર્સ વેન ટ્રાન્સફર પોર્ટ્સ આર ઓપન. ઓકે, ટ્રાન્સફર પોર્ટ ઓપન થશે ત્યારબાદ આ પૂરેપૂરું જે ફ્રેશ ચાર્જ છે ત્યાં સુધીમાં બહાર નીકળી જશે. ટ્રાન્સફર પોર્ટ જેવો અહીંયા ઓપન થશે, આ ટ્રાન્સફર પોર્ટ તમે અહીંયા જોઈ રહ્યા છો, એ જેવો ઓપન થશે એવો અહીંયાથી જે ન્યૂ ફ્રેશ ચાર્જ છે એ અહીંયાથી ઉપર તરફ દાખલ થશે. ઓકે, ફ્યુલ ટ્રાન્સફર તમે હવે જોઈ શકો છો કે જે ફ્રેશ ચાર્જ અહીંયા કમ્પ્રેસ થઈ ગયો હતો ડાઉનવર્ડ ડિરેક્શનમાં પિસ્ટનની મોશન દરમિયાન, એ એક્ઝોસ્ટ ગેસીસ અહીંયા બહાર નીકળી ગયા બાદ જે આ ટ્રાન્સફર પોર્ટ ઓપન થવાના કારણે જે ફ્રેશ ચાર્જ છે એ હવે ક્રેન્ક કેસ તરફના ભાગમાંથી પિસ્ટનની ઉપરના ભાગમાં અહીંયા દાખલ થશે. ઓકે, પિસ્ટન મૂવિંગ ડાઉનવર્ડ, એર ફ્યુલ ચાર્જ ઇન ક્રેન્ક કેસ કમ્પ્રેસ્ડ, એર ફ્યુલ ચાર્જ છે ક્રેન્ક કેસમાં એ કમ્પ્રેસ થશે. ત્યારબાદ ટ્રાન્સફર પોર્ટ ઓપન થશે અને જે કમ્પ્રેસ ચાર્જ છે એ કમ્પ્રેસ ચાર્જ રસીસ થ્રુ પોર્ટ, ટ્રાન્સફર પોર્ટ મારફતે એ અહીંયા દાખલ થશે, પિસ્ટનના ઉપરના ભાગમાં દાખલ થશે અને ફરીથી જે ઓલ્ડ સાયકલ છે એ રિપીટ થશે. ઓકે, ફરીથી જે ઓલ્ડ સાયકલ પિસ્ટન છે ફરીથી હવે અપવર્ડ ડિરેક્શનમાં મૂવ થશે. પિસ્ટન છે એ હવે ફરીથી અપવર્ડ ડિરેક્શનમાં મૂવ થશે. ઓકે, અહીંયાથી ફ્રેશ ચાર્જ દાખલ થશે. ત્યારબાદ અહીંયા કમ્પ્રેસ થયેલું ફ્લુ ગેસીસ ફ્રેશ ચાર્જ છે તેનું દહન થશે. એક્ઝોસ્ટ ગેસીસ બહાર નીકળશે. ત્યારબાદ અહીંયાથી ફ્રેશ ચાર્જ ટ્રાન્સફર પોર્ટ મારફતે ફરીથી નવો ફ્રેશ ચાર્જ પિસ્ટનની ઉપરના ભાગમાં દાખલ થશે. તો આ રીતે ફક્ત પિસ્ટનના 2 સ્ટ્રોક, આપણે જે અત્યારે પૂરેપૂરી પ્રોસેસ જોઈ ગયા તો એ ફક્ત પિસ્ટનના 2 જ સ્ટ્રોક પૂરા થયા છે અને પિસ્ટનના 2 સ્ટ્રોક પૂરા થયા એ દરમિયાન એક વર્કિંગ સાયકલ શું થઈ જાય છે? પૂરી થઈ જાય છે. ઓકે, સો ફક્ત 2 સ્ટ્રોક પેટ્રોલ અને ડીઝલમાં ડિફરન્સ ક્યાં આવશે? તો કે અહીંયાથી જે ફ્રેશ ચાર્જ દાખલ થતો હતો, ઓકે, એ ફ્રેશ ચાર્જ દાખલ થવાને બદલે અહીંયાથી ફ્રેશ ચાર્જ દાખલ થવાને બદલે ફક્ત હવા દાખલ થશે. એર ફ્યુલના મિક્સચરને બદલે હવા દાખલ થશે. અહીંયા સ્પાર્ક પ્લગની જગ્યાએ શું હશે? ઇન્જેક્ટર હશે. ઓકે, સો આટલો જ 2 સ્ટ્રોક પેટ્રોલ અને 2 સ્ટ્રોક ડીઝલમાં ડિફરન્સ હશે. સો આપણે આજે 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન, 4 સ્ટ્રોક ડીઝલ એન્જિન, 2 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન અને 2 સ્ટ્રોક ડીઝલ એન્જિનનું વર્કિંગ જોઈ ગયા. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પેટ્રોલ એન્જિન અને ડીઝલ એન્જિનનો તફાવત, 4 સ્ટ્રોક એન્જિન અને 2 સ્ટ્રોક એન્જિનનો તફાવત અને સ્પાર્ક ઇગ્નિશન એન્જિન અને કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિનનો તફાવતનું સ્ટડી કરીશું. થેન્ક યુ.